હોય તો ઓઢણું કોઈના માથા હેઠું ઉતરે નહીં. આ તમારી મર્યાદા છે, આનું જતન કરજો. આપણા લગ્ન ગીતમાં મર્યાદા હતી અને લગ્ન ગીતમાં જોજો વર કન્યાને શિખામણ દેવામાં આવતી. જાન આવવાની હોય દીકરીની જાન, અને એ જાન થોડીક મોડી આવે એટલે કન્યાની માં હોય ને લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરે, અરે રે મારી દીકરીની જાન હજી કેમ નહીં આવી હોય. એ સાંજ રે એ પડી જાલરવાગી મારી લાડકડી ના વરવેલાયા. હાંજ પડી ગઈ. ગૌધન ગાયું જોજો પાછી ગામમાં આવી ગઈ સીમમાંથી, પણ હજી મારી દીકરીની જાન કેમ ના આવી. જોજો આ ગોધુલી સમયની અંદર જાન આવતી, ગોધુલી સમયમાં પાછી વિદાય થતી. આપણી ધરોહર હતી, આ પરંપરા હતી. જાનના સામૈયા ત્યાં સુધી ન થાય જ્યાં સુધી ગાયનું ધણ ગામમાં ના આવે. આને ગોધુલી સમય કહેવાય, કારણ ગાયના પગની ધૂળ ખરીમાંથી ધૂળ ઉડે અને એ ધૂળ વરકન્યા ઉપર લાગે. આના જેવું એકેય બીજું મુહૂર્ત નહીં. એટલે ધણ હજી ના આવ્યું હોય ને ત્યાં સુધી વાટ જોવામાં આવે, ત્યાં સુધી ગાડું ઉભું રહીએ વરઘોડિયાનું. અને જ્યારે ગાયુંનું ધણ આગળ નીકળે અને પાછળ વરઘોડિયાના હામિયા થાય. હજી અમુક ગામડામાં બે આ પરંપરા જોઈ છે વાલા. સાંજરે એ પડીને જાલરવાગી મારી લાડકડી ના વરવેલાયા. આ બધી આપણી પરંપરાઓ હતી સાહેબ. જોજો આ કથાની ફલશ્રુતિ શું છે. 7 દિવસમાં આપણા ઘરમાં આંગણાનો ધર્મ વધે, આંગણામાં પતિવ્રતા ધર્મ વધે, આંગણામાં અતિથિ ધર્મ વધે. આપણા આંગણામાં સાસુ સસરાની પૂજા થાય, આંગણામાં માતા પિતાની પૂજા થાય. સાહેબ જે ધરતીમાં રામ જન્મા, જે ધરતીમાં કૃષ્ણ જન્મા, જે ગુરુ વશિષ્ઠની ધરતી કહેવાય, વિશ્વામિત્રની ધરતી કહેવાય, એ ધરતીમાં જો વૃદ્ધાશ્રમ કરવા પડે તો સાહેબ મારી તમારી નિર્માલ્યતા કહેવાય. જે ધરતીમાં રામ જન્મા, જે ધરતીમાં કૃષ્ણ જન્મા, એ ધરતીમાં વૃદ્ધાશ્રમ હોય. એ બનુ ભાઈ તો બનુ એવો, એ હતો રાજા રામને જેવો. એ બનુ ભાઈ તો બનુ એવો, એ હતો રાજા રામને જેવો. જોજો આ કથાઓ, આ ચરિત્ર કોઈને રામ બનાવે, કોઈને ભરત બનાવે. આ કથા કોઈને સબરી બનાવે. બોલી જાનાબાઈ કરીને બેન જોજો, આ જાનાબાઈ ભગવાનના ભક્ત થયા. એ હરિનામનું જપ કરે, છાણા થાપે, છાણા વેચે, એમાં છાણા વેચીને પોતાના પેટનું ગુજરાન ચાલે. એમાં ઘટના એવી ઘટી, એકવાર જાનાબાઈના છાણા ચોરાઈ ગયા. એટલે એણે રાજા નામદેવને ફરિયાદ કરી, ભાઈ મારા છાણા ચોરાઈ ગયા, મારી ઘરે ચોરી થઈ. બેન શું ચોરાણું? કે મારા છાણા ચોરાણા. અરે બેન તારા છાણા મારે કેમ ગોતવા? અને ત્યારે જાનાબાઈ બોલી, ભાઈ હું છાણા થાપતી હોય ને ત્યારે મારા વિઠ્ઠલને યાદ કરું છું.